લેવા તને રાખડી બાંધવાની છે ને બેન થાળી પર લાઈ બેન હું થાળી પકડું તું ભાઈને રાખડી બાંધ ને દીકરીને શું જોઈ છે? કોઈ ભઠ્યું છે, કોઈ મારી છે? લાવ એને જઈને પૂછું. કેમ બેટા રોવે છો? કાઈ નથી. ના કોઈ ભઠ્યું તને? ના બાપ. કોઈ મારી કૂટી? ના કાક છે ખરું દુખાવો જે હોય કે મને? કાઈ નથી. તો કેમ સારી મીની બેઠી બેટા? કાઈ નથી થયું. કાક છે તો ખરું દુખાવો મને કહેતો ખરી હકીકત જે હોય. બાપુ મારી બધી બેન ભણ્યું તેના ભાઈને રાખડી બાંધું છું તો હું કોને બાંધું? હે પ્રભુ, મને તો તે દુઃખ દીધું છે, સહન કરવાની શક્તિ પણ મને આપી છે, પણ આ દીકરીને એમ મને ન દુઃખ દેતો મારા નાથ, ન તારાના આધાર, કારણ કે એની ખોટ તારે પૂરી કરવાની છે મારા નાથ. હું તો હવે ખડ્યું પાન છું, આજ સૌ કાલ નથી, તો પ્રભુ એની ઈચ્છા તું પૂરી કરીએ મારા નાથ. બેટા પાણી પાતો. બાપુ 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 શું થયું? બાપુ બાપુ બાપુ. હે ભગવાન, તમે નાનપણમાં મારી માને પણ છીનવી લીધી, અત્યારે મારા બાપને પણ છીનવી લીધો. હવે હું કોના આધારે રહું? બેન મને પાણી પાને. ઊભી રે બેન, તું શા માટે રડે છો? અરે ભાઈ, મારા બાપુ દેવ થઈ ગયા છે એટલે. ક્યાં તારા બાપુ દેવ થઈ ગયા છે? આ ભજન કીર્તન ગાય છે. હરિ રામ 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 સીતા રામ રામ રામ. જોયો ને બેન, તારા બાપુ ભજન કીર્તન ગાય છે ને? પણ ભાઈ, પણ એટલે પણ ભાઈ મારે ભાઈ નથી કે બધી મારી બેનપણીઓ તેના ભાઈને રાખડી બાંધે છે, હું કોને બાંધું? બસ બેન એટલું જ તે, તું મને તારો ભાઈ સમજીને રાખડી બાંધી દે.
તો ચાલો ભાઈ, મારા ઘરે હું તમને રાખડી બાંધી દઉં. ચાલો. ભાઈ તમે અહીંયા બેસો, હું કંકુ ચોખાની થાળી લેતી આવું. સારું. તો હાલ બેન, હું હવે ઘરે જાઉં. લે. અરે પ્રભુ, તમે હા બેટા, હું જે ભક્તો મને સાચા હૃદયથી સાહ છે ને બેટા, એ યારે સદાય હું રહું છું. અને તમારા બાપ દીકરીની ભક્તિ સાચી હતી, એટલા માટે હું તારી વારે તારો ભાઈ બનીને આવ્યો છું. તો બોલ બેન, તારે હું જરૂર છે અને હું જોવે છે? અરે પ્રભુ, મારે કાંઈ નથી જોતું. અરે બેન, હજી કેમ રોવો છો? પ્રભુ, મારે ભાઈ નથી. અરે બેન, ભાઈ તારી સામે જ ઊભો છે. આ તારો ભાઈ જ છે એટલું સમજી લે. બાળકના રૂપમાં હું તારી સાથે તારી પાસે એક વાર નહીં 3 વાર રાખડી બંધાવી ગયો છું બેન. તો હવે તારે શું જરૂર છે? જ્યારે સંકટ પડે ત્યારે તો તારા રામદેવભાઈને યાદ કરજે. હજારો માણસોના ટોળાની વચ્ચે હું આવીને ઊભો રહીશ, કોઈ મને પારખી નહીં શકે તારી સિવાય. જા બેન, આ મારું વચન છે તને. ભલે બેન, હું જાઉં છું. લે પ્રભુ. તને જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે અને 3 વાર મારું નામ લેજે. ચોથા શબ્દમાં હું આવીને હાજર થઈ જઈશ. રામારણું દાના ધણી રે કોકણ ગઢાપી